हेलो फ्रेंड्स, वेलकम टू टीचिंग किशन यूट्यूब चैनल। आपने कई बंधारण की शुरुआत करी दी थी जेनी अंदर आपने ऑलरेडी 75 लेक्चर जोई गया छे। तो जो अगर ना 75 लेक्चर न जोया हो तो खास करीने जोई लेजो, कारण कि आपने जे बंधारण चलावे छे ए स्टेप बाय स्टेप प्रकरण बाय प्रकरण चलावे छे। आपने कई बंधारणीय संस्थाओ जोता हता जेनी अंदर आपने केक जोई गया, नाना पंच जोई गया। आज आपने बात करीशु चूंटणी पंच, जेने इंग्लिश में कहीए तो इलेक्शन कमीशन। तो भारत ना बंधारण ना भाग नंबर 15 मा अनुच्छेद नंबर 324 थी अनुच्छेद नंबर 329 मा चूंटणी पंच अने एने संबंधित जोगवाईओनी वात करवामां आवी छे। तो आपणे खास इम्पोर्टंट अनुच्छेद याद राखीशुं, अनुच्छेद नंबर 324, जेनी अंदर चूंटणी पंचनी वात करवामां आवी छे। हवे चूंटणी पंच एक कायमी अने स्वतंत्र संस्था छे, सिम्पल छे, आने स्वतंत्र राखवी ज पड़े, कारण के चूंटणी पंच छे एमां जे सभ्यो छे ए सरकारना पक्षमां होवा जोईए नहीं, ओके, निरपक्ष रीते बधानी चूंटणी करता होवा जोईए। चूंटणी पंचनुं काम शुं छे? चूंटणी करवानुं, सिम्पल छे। तो चूंटणी पंच एक कायमी छे, मतलब के आगळ आपणे जोई गया नाणा पंच। तो नाणा पंच एक कायमी नथी, दर 5-5 वर्षे एने रिन्यू करवी पड़ती हती राष्ट्रपति द्वारा, जयारे चूंटणी पंच एक कायमी संस्था छे अने स्वतंत्र संस्था छे, जे भारतना बंधारणमां उल्लेखित जोगवाई अनुसार देशमां स्वतंत्र अने निरपेक्ष रीते चूंटणी करे छे। ओके, स्वतंत्र रीते चूंटणी करे छे, एनी अंदर कोई पण जातनी दखलगीरी कोई पण करशे नहीं, ना सरकार करशे, ना राष्ट्रपति करशे, इवन कोई पण पद ए आनी अंदर दखलगीरी करशे नहीं। चूंटणी पंच पोतानी रीतना स्वतंत्र काम करशे, निरपेक्ष, ओके, कोईना पक्षमां रहीने पण ए काम करशे नहीं, निरपेक्ष रीते चूंटणी करशे। भारत में चूंटणी पंच की स्थापना क्यारे करवामां आवी हती? तो 25 जान्युआरी 1950, एटले के जे दिवस आपणुं बंधारण लागू थयुं एना एक दिवस पहला 26 जान्युआरी 1950 आपणे प्रजासत्ताक दिवस मनावीए छीए, ए दिवस बंधारण लागू थयुं एना जस्ट एक दिवस पहला 25 जान्युआरी 1950 ना रोज भारतीय चूंटणी पंचनी स्थापना करवामां आवी। एटला ज माटे आपणे 25 जान्युआरीए राष्ट्रीय मतदाता दिवस एटले के नेशनल वोटर्स डे मनावीए छीए। आ एक्जाम नी अंदर घणी वखत क्वेश्चन पूछाई गयो, याद राखजो, नेशनल वोटर डे राष्ट्रीय मतदाता दिवस क्यारे मनावे छे? तो 25 जान्युआरीए मनावे छे। अने आनी शरूआत, आजे 25 जान्युआरीए राष्ट्रीय मतदाता दिवस मनावानी शरूआत ए आपणे 2011 थी करी। ओके, चलो हवे आगळ वात करे अनुच्छेद नंबर 324 शुं कहे छे। तो अनुच्छेद नंबर 324 માં ચૂંટણી પંચની જોગવાઈ છે। એક્ઝામ ની અંદર પૂછાય કે ભાઈ ચૂંટણી પંચની જોગવાઈ ભારતના કયા અનુચ્છેદમાં કરેલી છે? અનુચ્છેદ નંબર 324, જે અંતર્ગત ચૂંટણી પંચ કોની કોની ચૂંટણી કરાવશે ધ્યાનથી સમજો। તો અહીંયા જે આપણે ચૂંટણી પંચની વાત કરીએ છીએ ને એ કેન્દ્રીય ચૂંટણી પંચની વાત કરીએ છીએ, જેમ કે રાષ્ટ્રપતિ છે, પછી ઉપરાષ્ટ્રપતિ છે, લોકસભા અને રાજ્યસભાના સભ્યો છે, અને રાજ્યની વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી ચૂંટણી પંચ કરાવશે। હવે ઘણા બધા લોકોને અહીંયા કન્ફ્યુઝ હોય છે, અમુક લોકો એવું માનતા હોય છે કે જે રાજ્ય છે એ રાજ્યની જે વિધાનસભા છે ને એના સભ્યોની ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ કરાવતું હશે, પણ એવું નથી, યાદ રાખજો। કારણ કે જે રાજ્ય ચૂંટણી પંચ છે ને એ તો પાછળથી 1992 ની અંદર બનાવવામાં આવ્યું, ઓકે, 1992 માં રાજ્ય ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું। તો રાજ્ય ચૂંટણી પંચ તો સ્ટાર્ટિંગમાં હતું પણ નહીં। તો બંધારણમાં જેટલી પણ ચૂંટણીઓની વાત કરી હતી જ્યારે બંધારણ બન્યું હતું, તો એ બધી ચૂંટણી કોણ કરાવતું હતું? ચૂંટણી પંચ કરાવતું હતું। આ તો 1992માં જ્યારે 73મો બંધારણીય સુધારો થયો અને એના અંતર્ગત પંચાયતો અને નગરપાલિકાઓને બંધારણીય દરજ્જો મળ્યો, તો એમની ચૂંટણી કરાવવા માટે આ રાજ્ય ચૂંટણી પંચ આવ્યું। બાકી ત્યાં સુધી રાજ્ય ચૂંટણી પંચ હતું જ નહીં। તો આપણે યાદ રાખજો કે જે કેન્દ્રીય ચૂંટણી પંચ છે એ જ અત્યારે પણ રાજ્યોની જે વિધાનસભા છે કે વિધાન પરિષદ છે એમના સભ્યોની ચૂંટણી કરાવે છે। તો માઇન્ડમાંથી આ કાઢી નાખજો કે રાજ્યોની વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ કરાવે છે, આવું માઇન્ડમાં હોય તો કાઢી નાખજો। ઓકે, કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જ રાજ્યોની વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી થાય છે, સાથે સાથે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભા, રાજ્યસભા આ બધા સભ્યોની ચૂંટણી કોણ કરાવે છે? તો ચૂંટણી પંચ કરાવે છે। અમુકમાં પરોક્ષ રીતના થાય છે, અમુકમાં પ્રત્યક્ષ રીતના થાય છે, જેમ કે લોકસભા છે, વિધાનસભા છે, જેની ચૂંટણી પ્રત્યક્ષ રીતના આપણા દ્વારા થાય છે, જ્યારે રાજ્યસભા છે, પછી ઉપરાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ છે, એમની પરોક્ષ રીતના ચૂંટણી થાય છે, વિધાન પરિષદની પણ પરોક્ષ રીતના થાય છે। હવે વાત કરીએ સંરચના, મતલબ કે જે ચૂંટણી પંચ છે એની અંદર કેટલા વ્યક્તિ હશે, એમનું બંધારણ કઈ રીતના હશે? તો અનુચ્છેદ નંબર 324(2) અંતર્ગત ચૂંટણી પંચમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર હશે અને રાષ્ટ્રપતિ નક્કી કરે એટલા
વખતો વખત નક્કી કરે એટલા અન્ય ચૂંટણી કમિશનર હશે. મતલબ કે આમાં અન્ય ચૂંટણી કમિશનર ફિક્સ હોતા નથી, એટલું નક્કી છે કે એક વ્યક્તિ તો ઓછામાં ઓછો હશે. ઓકે, ચૂંટણી પંચમાં ઓછામાં ઓછો એક વ્યક્તિ તો હશે, એકથી વધારે વ્યક્તિ હોઈ શકે. સમજી લો એક્ઝામ્પલ તરીકે અત્યારે ત્રણ છે, ત્રણ વ્યક્તિ છે, તો એકને શું બનાવવામાં આવશે? મુખ્ય ચૂંટણી કમિશનર બનાવવામાં આવશે અને બેને અન્ય ચૂંટણી કમિશનર બનાવવામાં આવશે. ક્લિયર? તો અત્યારે હાલ કેટલા છે? ત્રણ સદસ્યો છે. અમુક લોકો એવું માને છે કે ભાઈ ચૂંટણી પંચ, તો પાછળ પંચ આવ્યું એનો મતલબ કે એની અંદર પાંચ સદસ્યો છે. ના, એવું નાણાં પંચમાં યાદ રાખવાનું. ઓકે, નાણાં પંચમાં પાછળ પંચ છે તો એમાં પાંચ સદસ્યો છે, પરંતુ ચૂંટણી પંચની અંદર એવો કોઈ નિયમ નથી કે એમાં પાંચ સદસ્યો રાખવા. ઓકે, એમાં એક સદસ્ય તો હશે છેલ્લે, અને એના સિવાય બીજા અન્ય સદસ્યોને રાખવામાં આવશે. હવે અન્ય સદસ્યો કેટલા હશે? ઓકે, કોઈને ખબર નથી. એ વખતો વખત રાષ્ટ્રપતિને યોગ્ય લાગે એ રીતના એની નિમણૂક કરવામાં આવતી હોય છે. તો અત્યારે ઇન પ્રેઝન્ટની વાત કરીએ કે વર્તમાનમાં કેટલા ચૂંટણી પંચની અંદર સદસ્યો છે, તો ત્રણ છે, જેમાંથી એક મુખ્ય છે અને બે અન્ય છે. હવે તમારે નીચે કોમેન્ટની અંદર અત્યારના હાલના મુખ્ય ચૂંટણી કમિશનરનું નામ તમારે આપવાનું છે. ઓકે, તો એ તમારા માટે હોમવર્ક છે. નીચે કોમેન્ટ કરો કે અત્યારે હાલ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે. ક્લિયર? ચલો, તો એન પ્રેઝન્ટ ત્રણ છે, યાદ રાખીશું, એક્ઝામની અંદર પૂછાય જાય. ઓકે, બીજી એક તમને એક વાત કહી દઉં કે અત્યારે ત્રણ સદસ્યો છે, તો હવે સમજી લો કે કોઈ ચૂંટણીને લઈને વિવાદ થાય છે, અથવા તો કોઈ ડિસ્પ્યુટ થાય છે, અથવા તો કોઈ ચર્ચા છે, એની અંદર નિર્ણય કોણ લેશે? ત્રણ સદસ્યો છે, જેમાંથી એક મુખ્ય ચૂંટણી કમિશનર છે અને બે અન્ય ચૂંટણી કમિશનરો છે. હવે વિવાદ થાય છે, ચર્ચા થાય છે, તો છેલ્લો નિર્ણય કોણ હશે? તો યાદ રાખજો, આ જ્યારે ત્રણ ચૂંટણી કમિશનર હોય છે અને એમાં કોઈ વિવાદ થાય છે, તો એ બહુમતીના આધારે લેવામાં આવશે. બહુમતી એટલે કે શું? કે બે જણા જે કે, ત્રણમાંથી ગમે તે બે જણા જે કે, એને માનવું પડશે. આમાં એવું નથી કે ભાઈ મુખ્ય ચૂંટણી કમિશનર છે એ જે કહેશે એ ફાઇનલ રહેશે. ઓકે, તો આ વસ્તુ માઇન્ડમાં રાખજો કે ભાઈ ત્રણ ચૂંટણી અત્યારે કમિશનરો છે, જેમાંથી એક મુખ્ય છે, પરંતુ આમાં જે નિર્ણય લેવામાં આવશે ને એ જે ત્રણ દ્વારા, એ બહુમતીથી લેવામાં આવશે. સમજી લો કે એ જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એ હા પાડે છે, અને બાકીના જે બે અન્ય ચૂંટણી કમિશનર છે એ ના પાડે છે. તો આમાં બહુમતી કોની છે? અન્ય ચૂંટણી કમિશનરોની છે, તો ના રહેશે. ઓકે, હા રહેશે નહીં. તો નિર્ણય છે એ બહુમતી દ્વારા લેવામાં આવે છે, યાદ રાખજો એ પણ વસ્તુ. ઓકે, તો એવું નથી કે ભાઈ જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એમનો નિર્ણય અંતિમ રહેશે. ઓકે, ચલો આગળ વાત કરીએ. અનુચ્છેદ નંબર 324(3) શું કહે છે? કે મુખ્ય ચૂંટણી કમિશનરની ચૂંટણી પંચના અધ્યક્ષ કોણ રહેશે? તો મુખ્ય ચૂંટણી કમિશનર. ઓકે, તો જો ચૂંટણી કમિશનરની અંદર સમજી લો કે અત્યારે ત્રણ સદસ્યો છે, તો ત્રણ સદસ્યોમાંથી જે મુખ્ય ચૂંટણી કમિશનર હોય એ આ જે ત્રણ સદસ્યો છે, ઓકે, એની અધ્યક્ષતા, મતલબ કે બે સદસ્યો બાકીના રહ્યા એની અધ્યક્ષતા કોણ કરશે? તો મુખ્ય ચૂંટણી કમિશનર કરશે. નોર્મલ વસ્તુ છે, સમજવા જેવી છે. ઓકે, સિમ્પલ, કે જે મુખ્ય ચૂંટણી કમિશનર હોય ને એ ચૂંટણી પંચના અધ્યક્ષ હોય. ઓકે, આગળ વાત કરીએ 324(4). રાષ્ટ્રપતિ ચૂંટણી પંચની સલાહથી જરૂર લાગે એટલા પ્રાદેશિક કમિશનરોની નિયુક્તિ કરી શકે છે. પ્રાદેશિક કમિશનર એટલે બીજું કંઈ જ નહીં, રાજ્ય કમિશનર. ઓકે, રાજ્ય ચૂંટણી કમિશનર. ઓકે, તો યાદ રાખજો, જ્યારે રાજ્ય ચૂંટણી કમિશનરોની નિમણૂક કરવામાં આવે છે ત્યારે રાષ્ટ્રપતિ કોની સલાહ લેશે? તો ચૂંટણી પંચની સલાહ લેશે. મતલબ કે અત્યારે ત્રણ સદસ્યો છે ચૂંટણી પંચની અંદર, અહીંયા કેન્દ્રીય ચૂંટણી પંચની વાત થાય છે, તો કેન્દ્રીય ચૂંટણી પંચમાં ત્રણ સદસ્યો છે, તો એમની સલાહ લઈને જ જે પ્રાદેશિક વિસ્તારોના જે ચૂંટણી કમિશનરો છે એની નિયુક્તિ કરવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો જુઓ, ચૂંટણી પંચના સભ્યોની કોઈ પણ લાયકાત બંધારણની અંદર દર્શાવેલી નથી. મતલબ કે એવું નથી કે ભાઈ આટલો એક્સપિરિયન્સ હોવો જોઈએ, અથવા આટલી ઉંમર હોવી જોઈએ, અથવા તો આ રીતના, મતલબ કે એના લાયકાત વિશે કંઈ લખેલું જ નથી બંધારણમાં. ઓકે, તો યાદ રાખજો, બંધારણમાં કોઈ પણ એવી યોગ્યતા નથી કે ભાઈ ચૂંટણી પંચને આ ટાઈપનો એક્સપિરિયન્સ જોઈએ, કે આ રીતના ગ્રેજ્યુએટ જોઈએ, કે આ રીતનો કંઈક અનુભવ જોઈએ, આવું કોઈ જ વસ્તુ લખેલી નથી. હવે વાત કરીએ નિમણૂક, તો ચૂંટણી પંચ છે એમની નિમણૂક કોણ કરે છે? તો ચૂંટણી પંચના સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, અને રાજ્ય ચૂંટણી કમિશનરોની નિમણૂક રાષ્ટ્રપતિ એ ચૂંટણી પંચની સલાહથી કરે છે. જેમ મેં આગળ વાત કરીએ કે જુઓ, ચૂંટણી પંચ છે જે કેન્દ્રીય ચૂંટણી પંચ છે, જે મેઇન ચૂંટણી પંચ છે, એના સભ્યોની નિમણૂક કોણ કરશે? રાષ્ટ્રપતિ કરશે. જેમ કે અત્યારે ત્રણ સભ્યો છે, તો આ ત્રણે ત્રણ સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે. પરંતુ જ્યારે રાજ્ય ચૂંટણી પંચની વાત કરીએ, કે દરેક રાજ્યની અંદર એમની જે પંચાયતો છે, નગરપાલિકા છે, એમની ચૂંટણી કરવા માટે જે રાજ્ય ચૂંટણી પંચ બનાવવામાં આવી છે, તો એના જે કમિશનરો છે એની ચૂંટણી પણ, મતલબ કે એની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા જ કરવામાં આવશે. પરંતુ
એ વખતે જે કેન્દ્રીય ચૂંટણી પંચ છે એની સલાહ લેવામાં આવશે. ક્લિયર? તો આ યાદ રાખજો. હવે વાત કરીએ પગાર ભથ્થા. પગાર ભથ્થા કઈ રીતના હશે? તો જુઓ, ચૂંટણી પંચના દરેક સદસ્યને મુખ્ય અને અન્ય, એટલે કે જે મુખ્ય ચૂંટણી કમિશનર હોય કે અન્ય ચૂંટણી કમિશનર હોય, બંનેને સરખો પગાર મળશે. એવું નહીં કે જેમ મુખ્ય ન્યાયાધીશ હતા એમને પગાર અલગ હતો અને જે એના એક સ્ટેપ નીચે હતા એમને અલગ હતો. જેમ કે વાત કરીએ કે ભાઈ મુખ્ય ન્યાયાધીશ છે એમને પગાર 2,80,000 છે અને જે અન્ય ન્યાયાધીશો છે એમને પગાર 2,50,000 છે. એવું અહીંયા નથી. ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર હોય કે અન્ય ચૂંટણી કમિશનર હોય એમનો પગાર સરખો હશે. હવે એમનો પગાર કેટલો હશે? તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના સમાન હશે. તો અત્યારે કેટલો છે? 2,50,000 છે. તો અત્યારે ચૂંટણી પંચના સદસ્યોનો પગાર પણ કેટલો થઈ જશે? 2,50,000 થઈ જશે. તો કાલ ઉઠીને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ છે એમનો પગાર ચેન્જ થાય છે, સમજી લો 2,50,000ના 3,00,000 થઈ જાય છે, તો ઓટોમેટિક ચૂંટણી પંચના સદસ્યોનો પગાર પણ 3,00,000 થઈ જશે. ઓકે, આગળ વાત કરીએ સર્વોચ્ચ અદાલતના જે ન્યાયાધીશનો જે પગાર છે એ ક્યાંથી આપવામાં આવે છે? તો બધાને ખબર છે કે ભાઈ ભારતની સંચિત નિધિ, ઓકે, એકત્રિત ભંડોળ કોન્સોલિડેટેડ ફંડમાંથી આપવામાં આવે છે. પરંતુ ચૂંટણી પંચ દ્વારા જે પણ ખર્ચો કરવામાં આવે છે, ઇવન એમનો પગાર, એ ભારતની સંચિત નિધિમાંથી આપવામાં આવતો નથી. તો એનો નિર્ણય કોણ લેશે? ક્યાંથી આપવો? તો એનો નિર્ણય સંસદમાં મતદાન કરીને લેવામાં આવે છે. આ મોસ્ટ આઈએમપી વસ્તુ છે, સમજો. બંનેનો પગાર સેમ હશે, પરંતુ ચૂંટણી પંચને પગાર ક્યાંથી મેળવવો, ઓકે, એનો નિર્ણય સંસદની અંદર મતદાન કરીને કહેવામાં આવશે. મતલબ કે ભારતની સંચિત નિધિમાંથી લેવામાં આવતો નથી, યાદ રાખજો. એટલે કે ચૂંટણી પંચ દ્વારા જે પણ ખર્ચો કરવામાં આવે છે ચૂંટણી સમયે, અને એમનો પગાર ભથ્થા કે જે પણ એમના કર્મચારીનો જે પણ વસ્તુ હોય, ઓકે, આખા પંચના જેટલા પણ એમ્પ્લોય હશે, જેટલા પણ કર્મચારી હશે અને એમના દ્વારા જેટલો પણ ખર્ચો કરવામાં આવ્યો હશે, એ ક્યાંથી ખર્ચો કરવો? મતલબ કે રાજ્યની સંચિત નિધિમાંથી ખર્ચો કરવો કે કેન્દ્રની સંચિત નિધિમાંથી? કારણ કે અહીંયા જે ચૂંટણી પંચ છે એ રાજ્યની વિધાનસભાની પણ ચૂંટણી કરાવે છે, વિધાન પરિષદની પણ ચૂંટણી કરાવે છે, કેન્દ્રની પણ ચૂંટણી કરાવે છે. તો આવા સમયે ક્વેશ્ચન ઉભો થાય છે કે એમનો પગાર ક્યાંથી આપવો? તો એ વખતે સંસદ છે એની અંદર મતદાન કરીને આ વસ્તુ કરવામાં આવે છે. બીજી વસ્તુ કે જો ચૂંટણી પંચ ક્યારે એક્ટિવ થાય? જ્યારે ચૂંટણી આવે. બાકી એમનું કામ છે ને નોર્મલી કંઈ હોતું નથી. જેમ કે લોકસભાની ચૂંટણી દર 5 વર્ષે આવે છે ત્યારે એક્ટિવ થશે, રાજ્યસભાની ચૂંટણી, ઓકે, દર 2-2 વર્ષે 1/3 સદસ્યોની નિવૃત્ત થાય છે, નવી નિમણૂક કરશે એ વખતે એક્ટિવ થશે, વિધાનસભા, વિધાન પરિષદ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ત્યારે એક્ટિવ એમનું કામ થશે. ઓકે, તો એ સમયે છેલ્લે જ્યારે ચૂંટણી પૂરી થાય પછી સંસદની અંદર મતદાન કરીને નક્કી કરી દેવામાં આવશે. હવે વાત કરીએ રાજીનામું. તો સમજી લો કે ચૂંટણી પંચના સદસ્યો છે એમને રાજીનામું આપવું હોય તો કોને આપશે? તો સિમ્પલ છે, રાષ્ટ્રપતિને આપશે. કારણ કે રાષ્ટ્રપતિ દ્વારા જ એમની નિમણૂક થઈ છે, તો રાજીનામું પણ રાષ્ટ્રપતિને સંબોધીને આપશે. હવે વાત કરીએ એમનો કાર્યકાળ. તો એમનો કાર્યકાળ કેટલો રહેશે? તો યાદ રાખજો, ચૂંટણી પંચ છે એમનો કાર્યકાળ 6 વર્ષ અથવા તો 65 વર્ષની ઉંમર, બંનેમાંથી જે વહેલા પૂર્ણ થઈ જાય એટલો એમનો કાર્યકાળ રહેશે. મતલબ કે એ નિમણૂક થયા, એ નિવૃત્ત થયા પછી 6 વર્ષ સુધી આપણે જોઈ લેવાનું કે ભાઈ 6 વર્ષ પછી એ નિવૃત્ત થઈ જશે. 6 વર્ષ પહેલા જો એમની ઉંમર 65 વર્ષ થઈ જાય તો એ જ સમયે એમને નિવૃત્ત થવું પડે. તો યાદ રાખજો, ચૂંટણી કમિશનરો એમનો કાર્યકાળ 6 વર્ષ કાં તો 65 વર્ષની ઉંમર, બંનેમાંથી જે વહેલા પૂરું થઈ જાય તો એમને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવશે. હવે એમને પદ ઉપરથી હટાવવાની પ્રક્રિયા કઈ રીતના રહેશે? ઓકે, સમજી લો કે એ ગેરવર્તન કરે અથવા તો પોતાનું કાર્ય કરવામાં અસમર્થ છે, તો આવા સમયે ચૂંટણી પંચના જે સદસ્યો છે એમને ગેરલાયક ઠરાવીને એમને પદ ઉપરથી હટાવી પણ શકાય છે. તો એ સમજો કે એમની નિમણૂક ભલે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, પરંતુ રાષ્ટ્રપતિના કહેવાથી એમને પદ ઉપરથી દૂર કરવામાં આવતા નથી. એના માટે સંસદની અંદર બહુમતી લેવી પડે છે. તો શું હશે એમાં? તો જો એમનો પગાર કેટલો છે? તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના જેટલો છે. તો એટલે હટાવવાની પ્રક્રિયા પણ એમવી જ હશે. ઓકે, તો એમને હટાવવાની પ્રક્રિયા પણ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના જેવી જ હશે. ઓકે, તો અહીંયા હું ફરીથી રિપીટ નહીં કરું, ઓલરેડી મેં 1, 2, 3 વખત આ જ પ્રોસેસ મેં સમજાવેલી છે. તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હટાવવાની જે પ્રક્રિયા છે એ જ પ્રક્રિયાથી મુખ્ય ચૂંટણી કમિશનરને હટાવી શકાય છે. ટૂંકમાં કહી દઉં તો બંને ગૃહોની વિશિષ્ટ બહુમતી પ્લસ ગૃહના કુલ સદસ્યોની 50% + 1, એટલે કે વિશિષ્ટ બહુમતી દ્વારા ચૂંટણી પંચના જે સદસ્યો છે એમને હટાવવામાં આવે છે. 14 દિવસ પહેલા અગાઉ નોટિસ આપવામાં આવે છે, એ બધામાં કોમન છે. ઓકે, એમાં કંઈ ખાસ કહેવાની જરૂર નથી. આગળ વાત કરીએ કે અન્ય ચૂંટણી કમિશનર અને પ્રાદેશિક ચૂંટણી કમિશનર, એને જો હટાવવા હોય
तो एना माटे कोई आवी महाभियोग जेवी प्रक्रिया करवानी जरूर नथी। आ जे प्रक्रिया लखी ने ए कोना माटे छे? मात्र ने मात्र मुख्य चूंटणी कमिश्नर माटे छे। ओके, હવે અન્ય ચૂંટણી કમિશનરને હટાવવા છે અથવા તો રાજ્યના ચૂંટણી કમિશનરોને હટાવવા છે તો એના માટે આવી કોઈ બહુમતીની પ્રોસેસ કરવાની જરૂર નથી। સિમ્પલ, મુખ્ય ચૂંટણી કમિશનર છે એ સલાહ આપશે રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ એને હટાવી દેશે। ક્લિયર? તો આટલું કરવાનું રહેશે। તો આ યાદ રાખજો કે મુખ્ય ચૂંટણી કમિશનર છે, ઓકે, એમને હટાવવા માટે જ આ રીતના સંસદની અંદર બહુમતી લેવામાં આવે છે અને પછી એમને હટાવવામાં આવે છે। બાકી જે બાકીના અન્ય ચૂંટણી કમિશનરો છે અથવા તો રાજ્યના જે ચૂંટણી કમિશનરો છે એમને હટાવવા માટે સિમ્પલ કંઈ કરવાની જરૂર નથી। ખાલી મુખ્ય ચૂંટણી કમિશનર છે એ રાષ્ટ્રપતિને સલાહ આપશે અને એ સલાહના આધારે રાષ્ટ્રપતિ એમને ડાયરેક્ટ હટાવી શકશે। ક્લિયર? તો આ આપણે યાદ રાખવાનું ભૂલવાનું નથી। હવે વાત કરીએ કે કાર્યો અને શક્તિઓ। તો ચૂંટણી કમિશનરોના કાર્યો શું છે, એમની શક્તિઓ શું છે? તો સિમ્પલ છે કે ભાઈ ચૂંટણી પંચનું કાર્ય શું? તો મેન એમનું કાર્ય છે ચૂંટણી કરાવવાનું। કોણે ચૂંટણી કરાવવાનું? તો રાજ્યની જે વિધાનસભા છે, વિધાન પરિષદ છે, સંસદના બંને ગૃહો લોકસભા અને રાજ્યસભા છે, રાષ્ટ્રપતિ છે, ઉપરાષ્ટ્રપતિ છે, એમની ચૂંટણી કરાવે છે। જે સંબંધિત એમના કાર્યને ત્રણ ભાગની અંદર વહેંચી શકાય અને એક્ઝામની અંદર આ વસ્તુ પૂછાયેલી છે કે ચૂંટણી પંચ નીચેનામાંથી કેવી સંસ્થા છે? ઓપ્શન એ વહીવટી, ઓપ્શન બી સલાહકારી, ઓપ્શન સી અર્ધન્યાયિક, ઓપ્શન ડી ઉપરોક્ત બધા જ। તો આન્સર આવશે ઉપરોક્ત બધા। તો યાદ રાખજો ચૂંટણી પંચ એ વહીવટી સંસ્થા પણ છે, સલાહકારી સંસ્થા પણ છે અને અર્ધન્યાયિક સંસ્થા પણ છે। મતલબ કે તમે સમજી લો કે ચૂંટણી કરવામાં આવે છે ત્યારે એમનો આખો વહીવટ કોણ કરે છે? ચૂંટણી પંચ કરે છે। એટલા માટે વહીવટી સંસ્થા થઈ ગઈ, કારણ કે પોતાને એક કાર્ય આપેલું છે ચૂંટણીનું। ઓકે, તો એના ટોટલી જેટલો પણ વહીવટ હશે, જેમ કે મતદાન યાદીની લિસ્ટ તૈયાર કરવી, પછી આચારસંહિતા લાગુ કરાવી, પછી જે રાજકીય પક્ષો છે એમને પરમિશન આપવી, ચિહ્નો છે એમને વેરીફાઈ કરવા, તો આ બધો વહીવટ કોણ કરે છે? ચૂંટણી પંચ પોતે કરે છે। સલાહકારી સંસ્થા, હવે સલાહકારીનો મતલબ શું? કે એક્ઝામ્પલ તરીકે ચૂંટણી પંચની અંદર સમજી લો મતદાન થાય છે, હવે એ મતદાનની અંદર સમજી લો કોઈ સભ્યોએ ગેરલાયક મતલબ કે એવું કોઈ કૃત્ય કર્યું છે તો એ રાષ્ટ્રપતિને સલાહ આપી શકશે કે ભાઈ આ એમપી અથવા તો આ એમએલએ છે જેને ચૂંટણીની અંદર મતલબ કે કંઈક ગેરવર્તન કરેલું છે, તો આ રીતના કંઈક સલાહ આપી હોય તો આપી શકશે। કાલ ઉઠીને ચૂંટણી સંબંધિત કોઈ રાષ્ટ્રપતિ છે એમને સલાહ જોઈએ છે તો આ ચૂંટણી પંચ એમને સલાહ આપશે, એટલા માટે સલાહકારી સંસ્થા પણ થશે। અને અર્ધન્યાયિક સંસ્થા કેવી રીતે? સમજી લો કે કોઈ ચૂંટણી છે, એ ચૂંટણીની અંદર કોઈ એવા ઉમેદવાર છે, ઓકે, એના એને ગેરનીતિ કરી છે, ઓકે, સમજી લો કે કંઈક રિશ્વત આપી છે અથવા તો ખરાબ રીતના વોટ નંખાયા છે, તો અર્ધન્યાયિક સંસ્થા એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે આવું કંઈક ચૂંટણીની અંદર થાય છે કે કોઈ ઉમેદવાર એ ગેરનીતિ કરે છે ત્યારે એ ચૂંટણીને રદ કરવા માટે એમના જોડે શક્તિ રહેલી છે કે ચૂંટણી પંચ આવી જે ચૂંટણી છે એને રદ પણ કરી શકે છે। કેમ? કારણ કે એની અંદર ગેરનીતિ થઈ છે। એનો મતલબ શું? એને ન્યાય કર્યો કે કોઈ ઉમેદવાર જો ગેરનીતિ કરશે તો આ રીતના ચૂંટણી છે એ એમની રદ પણ થઈ શકે છે। તો આ અર્ધન્યાયિક પ્રક્રિયા મતલબ કે અર્ધન્યાયિક સત્તા પણ એમના જોડે છે। તો તમે સમજી શકો છો કે ચૂંટણી પંચ છે એ વહીવટી, સલાહકારી અને અર્ધન્યાયિક ત્રણેય, ઓકે, સંસ્થાઓ છે, મતલબ કે ત્રણેયની શક્તિ એ ધરાવે છે। આગળ વાત કરીએ ચૂંટણી પંચનું મુખ્ય કાર્ય, તેમના દ્વારા લેવાતી દરેક ચૂંટણી સંબંધિત તમામ વ્યવસ્થાઓ કરવાનું છે। આ ચૂંટણી પંચ નિયમો, ઓકે, જે એની અંદર નિયમો છે ક્યાંથી કોને અનુસરે છે? તો કંડક્ટ ઓફ ઇલેક્શન રૂલ 1961 ને અનુસરે છે। તો યાદ રાખજો કંડક્ટ ઓફ ઇલેક્શન રૂલ 1961, ઓકે, એની અંદર જે પણ નિયમો લખેલા છે એ નિયમોને અનુસરે છે કોણ? ચૂંટણી પંચ, અને એ જ રીતના ભારતની અંદર ચૂંટણી કરાવે છે। આગળ વાત કરીએ હવે એમના કાર્યો જોઈએ, ઓકે, તો સૌથી પહેલું કાર્ય જોઈએ ચૂંટણી પંચના મત વિસ્તારનું સીમાંકન કરવું। તો તમને ખબર છે કે દર 10 વર્ષે શું થાય છે? વસ્તી ગણતરી થાય છે, અને નવી વસ્તી ગણતરી થયા પછી એ વસ્તીના આધારે મત વિસ્તારનું સીમાંકન નક્કી કરવાનું કામ કોનું છે? તો ચૂંટણી પંચનું છે। એના માટે ચૂંટણી પંચ છે એ સીમાંકન પંચ અથવા તો પરિસીમન આયોગની રચના કરે છે। મતલબ કે એ આ પરિસીમન પંચ છે અથવા તો સીમાંકન પંચ છે એ ચૂંટણી પંચના અંડર જ કામ કરે છે, ઓકે, અને એમની નિમણૂક પણ, ઓકે, એમની જે બનાવવાની ક્રિયા છે, રચનાની ક્રિયા છે, એ પણ ચૂંટણી પંચ દ્વારા જ કરવામાં આવે છે। એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે અત્યારે વિધાનસભાની સીટો કેટલી છે? 182, તો એ કઈ રીતના નક્કી કરવામાં આવી છે? તો એ ગુજરાતની વસ્તીના આધારે નક્કી કરવામાં આવી છે। હવે સમજી લો કે 10 વર્ષ પછી ફરીથી ગુજરાતની વસ્તી ગણવામાં આવશે, અને એ સમય સમજી લો કે ગુજરાતની વસ્તી વધી ગઈ, ઓકે, તો ફરીથી આ સીટો છે એનું શું થશે? ફરીથી એનું
મતલબ કે રીઓર્ગેનાઇઝેશન થશે, એટલે કે સમજી લો 182 નહીં, કદાચ વસ્તી વધી જાય તો 185 પણ થઈ શકે. ઓકે, તો આ જે સીટો વધારવાનું ઘટાડવાનું, ઓકે, એના માટેની ભલામણ એ કોણે કરશે? તો આગળ કરશે. એટલે કે યાદ રાખજો, જ્યારે પણ ચૂંટણી થાય છે તો એમાં જે મત વિસ્તાર નક્કી કરવાનો છે કે ભાઈ આટલા વિસ્તારની અંદર એક સીટ રહેશે, આટલા વિસ્તારની અંદર બે સીટ રહેશે, તો એ વસ્તીના આધારે નક્કી કરવામાં આવે છે. જે મેં આગળ ઓલરેડી કરાવેલું છે, મતલબ કે જે વિધાનસભા મેં ચલાવી હતી એની ચૂંટણીની અંદર મેં આ વસ્તુ ડિસ્કસ કરી હતી, લોકસભાની ચૂંટણી હતી એની અંદર પણ આ વસ્તુ મેં ડિસ્કસ કરી હતી, તો એ વસ્તુ જોઈ લેજો. તો આ એક મહત્વપૂર્ણ એમનું કાર્ય છે. આ સીમાંકન આયોગમાં કોણ કોણ હશે? તો એક તો મુખ્ય ચૂંટણી કમિશનર હશે, પછી સર્વોચ્ચ અથવા તો ઉચ્ચ ન્યાયાલયના નિવૃત્ત ન્યાયાધીશ તથા તે રાજ્યના, ઓકે, જે તે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર હશે. તો આ યાદ રાખજો, આ જે સીમાંકન પંચ છે એમાં કોણ હશે? તો એક તો મુખ્ય ચૂંટણી કમિશનર હશે પ્લસ સર્વોચ્ચ અથવા તો ઉચ્ચ ન્યાયાલયના નિવૃત્ત ન્યાયાધીશ હશે. ઓકે, કાર્યરત નહીં, નિવૃત્ત ન્યાયાધીશ હશે અને રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર હશે. હવે કયા રાજ્યના? તો જે રાજ્યમાં ચૂંટણી કરાવવાની હોય, મતલબ કે સમજી લો ગુજરાતની, ગુજરાત છે તો ગુજરાતની વિધાનસભાની ચૂંટણી કરાવવાની છે, તો આવા સમયે, ઓકે, તો ગુજરાતના જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એમને આ સીમાંકન પંચની અંદર લેવામાં આવશે. ઓકે, જો કેન્દ્ર લેવલની કરાવવામાં આવી હોય તો કોઈ પણ લઈ શકે છે, પરંતુ જે રાજ્યનું લગતી હશે તો એને પહેલા લેવામાં આવશે આ સીમાંકન પંચની અંદર. હવે આગળ વાત કરીએ, આ સીમાંકન આયોગનો નિર્ણય અંતિમ રહેશે, તેની વિરુદ્ધ કોર્ટની અંદર અપીલ કરી શકાય નહીં. મતલબ કે સીમાંકન આયોગ જે નક્કી કરે કે આટલી વસ્તીના આધારે આટલી સીટો રહેશે, તો એ એમનો નિર્ણય ફાઇનલ છે, પછી એ વસ્તુને લઈને તમે કોર્ટની અંદર જઈ શકો ને એમાં તમે અપીલ કરી શકશો નહીં. હવે બીજા નંબરની સત્તાની વાત કરીએ, શક્તિની વાત કરીએ, કે જે ચૂંટણીની છે એની તારીખો નક્કી કરી. ઓકે, જે પણ ચૂંટણીઓ અરેન્જ કરવાની છે એની તારીખો નક્કી કરી. તો બંધારણના અનુચ્છેદ નંબર 324 અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખ નક્કી કરવાનો વિશેષ અધિકાર છે કે ભાઈ કોની ચૂંટણી ક્યારે થશે. હા, છેલ્લે આ નક્કી, મતલબ કે આની સલાહ કોને લેશે? તો રાજ્ય અને વિધાનમંડળો છે એની સલાહ લેશે. ઓકે, પરંતુ છેલ્લે તારીખ નક્કી કરવાનું જે સત્તા છે કોની છે? ચૂંટણી પંચ. તો એવું નહીં કે ચૂંટણી પંચ એ સંસદને કે રાજ્યની જે વિધાનમંડળો છે એને પૂછ્યા વગર તારીખ નક્કી કરી દેશે, એવું પણ નહીં કરે. ઓકે, સલાહ લેશે. તો જુઓ, ચૂંટણી પંચ એ સંસદ, એટલે કે સમજી લો લોકસભાની ચૂંટણી કરાવી છે કે રાજ્યસભાની ચૂંટણી કરાવી છે કે રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરાવી છે, તો આવા સમયે સંસદ છે એ સંસદને સલાહ લેશે અથવા તો સહમતિ લેશે. અને સમજી લો કે રાજ્યની વિધાનસભા કે વિધાન પરિષદની ચૂંટણી કરાવવાની છે, તો એ રાજ્યના જે વિધાનમંડળો છે એની સહમતિ લેશે અને એ સહમતિ લઈને ચૂંટણીની તારીખ અને ચૂંટણીનો કાર્યક્રમ છે એ નક્કી કરશે. પરંતુ છેલ્લી સત્તા નક્કી કરવાની કોની છે? ચૂંટણી પંચની છે. ચૂંટણી પંચ ચૂંટણીની તારીખની જાહેરાત કેન્દ્રમાં રાષ્ટ્રપતિ અને રાજ્યમાં રાજ્યપાલની મંજૂરીથી જ જાહેરનામાની અંદર પ્રગટ કરે છે. મતલબ કે ડિસાઇડ કરી દીધી કે ભાઈ 24 તારીખે, 24/6 સમજી લો 2022 શું કરવી છે? આપણે વિધાનસભાની ચૂંટણી કરવી છે. તો વિધાનસભાની ચૂંટણી કરવી હોય તો એ રાજ્યના રાજ્યપાલ છે એમની પરમિશન લઈને આ જે તારીખ છે એ જાહેરનામામાં છાપશે કે ભાઈ 24/6/2022 રવિવારના રોજ આની ચૂંટણી થશે. ઓકે, સમજી લો કે કેન્દ્ર લેવલની કોઈ ચૂંટણી હોય, સમજી લો કે લોકસભા હોય કે સમજી લો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી હોય કે રાજ્યસભાની ચૂંટણી હોય, તો આવા સમયે રાષ્ટ્રપતિની પરમિશન લેશે અને પરમિશન લઈને જે જાહેરનામું છે એની અંદર તારીખ પ્રગટ કરશે. રાષ્ટ્રપતિ શાસન સમજી લો લાગુ છે, તો એવા રાજ્યમાં એક વર્ષ પછી ચૂંટણી કરવી કે નહીં તે ચૂંટણી પંચ કરશે. તો જો અમે આગળ રાષ્ટ્રપતિ શાસન ચલાવેલું છે જેને આપણે બીજું રાજ્ય કટોકટી અથવા તો બંધારણીય કટોકટી કહીએ છીએ, તો જ્યારે રાષ્ટ્રપતિ શાસન લાગુ હોય ત્યારે સમજી લો કે એમની સમજી લો 5 વર્ષ પૂરા થઈ ગયા વિધાનસભાના, તો હવે નેક્સ્ટ ચૂંટણી કરવી છે કે નહીં, ઓકે, એનું ફાઇનલ નિર્ણય કોણ કરશે? ચૂંટણી પંચ. મતલબ કે ચૂંટણી પંચને એવું લાગશે કે હજુ વિધાનસભાની ચૂંટણી પોસિબલ નથી. ઓકે, હવે સમજી લો કે એવા સંજોગો ઉભા નથી થતા, તો ચૂંટણી પંચ કહેશે, ઓકે, ભલામણ કરશે રાષ્ટ્રપતિને કે હજુ થાય એવી નથી ચૂંટણી. ઓકે, તો રાષ્ટ્રપતિ છે એ ચૂંટણી પંચનું માનશે. હવે વાત કરીએ ત્રીજા નંબરની સત્તા, મતદારોની યાદી તૈયાર કરવી. તો લોકસભા અને વિધાનસભાની ચૂંટણી થાય છે તો એ ચૂંટણીના પહેલા મતદાર યાદી તૈયાર કરવામાં આવે છે. હવે એ મતદાર યાદીની અંદર લખેલું હશે, બધાનું લિસ્ટ હશે, જેટલા પણ પબ્લિક હશે, પ્રજા હશે, કે આ લોકો આ ચૂંટણીની અંદર શું કરશે? મત આપશે. તો એને મતદાર યાદી કહેવામાં આવે છે.
અને એના પછી જે ચૂંટણીની પ્રક્રિયા છે એ થાય છે. તો સૌથી પહેલા મતદાર યાદી તૈયાર થાય છે, એના પછી ચૂંટણીની બીજી પ્રક્રિયાઓ શરૂ થાય છે. આનો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે એવો કોઈ વ્યક્તિ મતાધિકારથી વંચિત ન રહી જવું જોઈએ જે મતાધિકારની યોગ્યતા ધરાવતો હોય, જેમ કે 18 વર્ષ પૂરા થઈ ગયા હોય. ઓકે, એવો વ્યક્તિ ઓકે અહીંયા આ ચૂંટણીની અંદર પાર્ટિસિપેટ કરવાથી, મત આપવાથી વંચિત રહી જવું જોઈએ નહીં. એટલે પહેલાથી જ મતદાર યાદી તૈયાર કરી દેવામાં આવે છે. એટલે કે જો કોઈને પ્રોબ્લેમ હોય, કોઈ મતદાર યાદીમાં કોઈનું નામ ના આવ્યું હોય, તો એને થોડો સમય મળી રહે અને એ મતદાર યાદીની અંદર નામ નોંધાવી શકે. ઓકે, તો એટલા માટે પહેલા મતદાર યાદી છે એ તૈયાર કરવામાં આવે છે. હવે ઉમેદવાર તરીકે નામ નોંધાવનાર વ્યક્તિ અને ઉમેદવારના નામનો પ્રસ્તાવ મૂકનાર વ્યક્તિ મત વિસ્તારનો મતદાર છે કે નહીં એ પણ ચકાસવાનું કામ કોણ કરે છે? ચૂંટણી પંચ કરે છે. મતલબ કે જે ઉમેદવાર ઊભો રહ્યો છે, ઓકે, એ ઉમેદવાર અથવા તો જે ઉમેદવાર દ્વારા, ઓકે, જે ઉમેદવારનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે, એટલે જે વ્યક્તિ છે, ઓકે, જેને ઉમેદવાર તરીકેનો પ્રસ્તાવ મૂકેલો છે, તો એ પોતાના એરિયાના મત વિસ્તારમાં પોતે મતદાર છે કે નહીં એ ચકાસવાનું કામ પણ કોનું છે? ચૂંટણી પંચનું છે. તો આ પણ યાદ રાખજો. આગળ મેં તમને કીધું હતું કે જ્યારે વિધાનસભાની ચૂંટણીની વાત થાય છે તો એ વખતે મતદાર યાદીની અંદર જ્યાંથી એ ઉભો રહ્યો છે ત્યારે મતદાર યાદીની અંદર એમનું નામ હોવું જરૂરી છે. ઓકે, તો એ મેં યોગ્યતા એક કીધી હતી તમને. આગળ વાત કરીએ, ચોથા નંબરની વાત કરીએ એમની સત્તા. તો રાજકીય પક્ષોને માન્યતા આપે, જેમ કે ભાજપ છે, કોંગ્રેસ છે, તો સમજી લો મારે ઉઠીને, કાલ ઉઠીને કોઈ નવું રાજકીય પક્ષ બનાવવું હોય તો હું ક્યાં જઈશ? ચૂંટણી પંચ પાસે જઈ અને મારી રાજકીય પક્ષ છે એનું નામ નોંધાવીશ. તો આ રીતના રાજકીય પક્ષો જે નવી આવે છે એમની માન્યતા આપવાનું કામ પણ ચૂંટણી પંચનું છે. તો ચૂંટણી પંચ દ્વારા જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1951 અનુસાર રાજકીય પક્ષોને માન્યતા આપવાની જોગવાઈ છે. દરેક રાજ્યના જે રાજકીય પક્ષો છે, મતલબ કે જે જેટલા પણ રાજકીય પક્ષ છે એમને એક વિશેષ ચિહ્ન હશે, જેમ કે કોંગ્રેસનું પંજો છે, ભાજપનું કમળ છે, પછી આપનું ઝાડુ છે. ઓકે, તો એમનું શું છે? એક વિશેષ ચિહ્ન છે. તો એ ચિહ્ન રેપિડ નહીં હોય, મતલબ કે એ ચિહ્ન એ યુનિક હશે. એવું નહીં કે બે પાર્ટીનું કોઈ ચિહ્ન હશે એ સેમ જેવું હશે, તો એવું નહીં હોય. ઓકે, બધાનું એક અલગ અલગ શું હશે? પોતાનું અલગ ચિહ્ન હશે. હવે એ ચિહ્ન સમગ્ર ભારતમાં એ ઉપયોગ કરી શકશે, કારણ કે એ યુનિક હશે એ પાર્ટીનું. આવા ચિહ્નોને ચૂંટણી પંચ માન્યતા પણ આપી શકે છે અને રદ પણ કરી શકે છે. મતલબ કે કોઈ સમજી લો કોન્ટ્રોવર્શિયલ એક્ઝામ્પલ તરીકે, કોઈ કોન્ટ્રોવર્શિયલ કોઈ રાજકીય પક્ષ દ્વારા કંઈક લાવવામાં આવે છે, એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે સમજી લો હોમ છે, હવે ઓમ છે એ કોઈ રાજકીય પક્ષે ઓમ ચિહ્ન રાખ્યું, તો આ હિન્દુ ધર્મને રિપ્રેઝેન્ટ કરે છે. ઓકે, તો અહીંયા તમે જુઓ કે અહીંયા ધર્મ સાથે આ ચિહ્નને જોડવામાં આવ્યું છે, એટલા માટે આવું કોઈ ચિહ્ન હોય તો એ ચૂંટણી પંચ આને માન્યતા નહીં આપે. તો ચૂંટણી પંચ એવા ચિહ્નોને જ માન્યતા આપશે જે કોન્ટ્રોવર્શિયલ ના હોય. ઓકે, કોઈ કોઈ ધર્મને રિપ્રેઝેન્ટ ના કરતા હોય, અથવા તો કોઈ એવું ના થઈ જાય કે કોઈ ચિહ્ન રાખે એનાથી એક જૂથ અલગ થઈ જાય આખો. તો એવું મતલબ કે જે પક્ષો દ્વારા જે પણ ચિહ્ન લાવવામાં આવે છે તો એને માન્યતા પણ આપી શકે છે અને કોઈ કોન્ટ્રોવર્શિયલ હોય તો એને રદ પણ કરી શકે છે. તો આ પણ સત્તા ચૂંટણી પંચની છે. હવે અર્ધન્યાયિક કાર્ય એમનું કઈ રીતના છે? તો જો સંસદના સભ્યોની જે ગેરલાયક છે એ અંગે રાષ્ટ્રપતિ અને વિધાનમંડળો એટલે કે જે વિધાનસભા અને વિધાન પરિષદના જે સભ્યો છે એમની જે ગેરલાયકાતો છે એ રાજ્યપાલને સલાહ આપે છે. મતલબ કે કોઈ ચૂંટણી થઈ અને પાછળથી ચૂંટણી પંચને ખબર પડે છે કે આ વ્યક્તિએ ચૂંટણીની અંદર મતલબ કે કંઈક ખોટું કર્યું હતું. ઓકે, તો સમજી લો કે કેન્દ્ર લેવલનો એ સભ્ય હશે, મતલબ કે સંસદનો સભ્ય હશે, તો એ રાષ્ટ્રપતિને જાણ કરશે, અને વિધાનમંડળોનો સભ્ય હશે તો એ રાજ્યપાલને આની જાણ કરશે. કોઈ રાજકીય પાર્ટીના ચિહ્ન સંબંધિત વિવાદો છે એનું પણ સમાધાન કરે છે. ઓકે, કોઈ રાજકીય પાર્ટી દ્વારા કોઈ ચિહ્ન આવે છે અને એ કંઈક વિવાદપસ બને છે તો એનું સમાધાન કરવાનું કામ પણ કોનું છે? ચૂંટણી પંચનું છે. તો આ અર્ધન્યાયિક સંસ્થા થઈ, જેમ કે એને રદ પણ કરી શકે છે અને એની માન્યતા પણ આપી શકે છે. ઓકે, તો વન ટાઈપ ઓફ એ અર્ધન્યાયિક સંસ્થા થઈ. બીજા અન્ય કાર્યો કયા છે ચૂંટણી પંચના? તો જો ચૂંટણીને લગતી પિટિશન અંગે સરકારને જરૂરી સલાહ આપે છે. મતલબ કે કોઈ કોર્ટની અંદર ચૂંટણીને લઈને પિટિશન દાખલ થઈ છે. ઓકે, તો એને અંગે સરકારને સલાહ આપવાનું કામ પણ ચૂંટણી પંચનું છે, કારણ કે એમને વધારે ખબર હશે, કારણ કે જે પિટિશન આવી છે એ ચૂંટણીને લઈને આવી છે. હવે આગળ વાત કરીએ, રાજકીય પક્ષો છે એમને આકાશવાણી અને ટીવી દ્વારા ચૂંટણી પ્રચાર કરવાની સુવિધા પૂરી પાડવાનું કામ પણ ચૂંટણી પંચ કરે છે. જો જે પણ રાજકીય પક્ષો છે એમને આકાશવાણી અને જે સરકારી ટીવી છે, ઓકે, તો એમના દ્વારા ચૂંટણીનો પ્રચાર કરવાની સુવિધા પણ પૂરી પાડે છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદ અને વિધાનમંડળોના સભ્યોની ચૂંટણીનું ટોટલી નિયંત્રણ અને નિર્દેશન, ઓકે, એ પણ કોણ કરે છે? તો ચૂંટણી પંચ કરે છે.
ચૂંટણીની આચાર સંહિતા ઓકે એ તૈયાર કરવાનું કામ પણ કોણ કરે છે ચૂંટણી પંચ આચાર સંહિતા એટલે બીજું કંઈ જ નહીં કે અમુક લિમિટ સુધી અમુક તારીખ સુધી એ જે પાર્ટી છે એ પ્રચાર કરી શકે ઓકે જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે આ પ્રચાર છે એને બંધ કરવો પડે તો એ આચાર સંહિતા લગાવવાનું કે ભાઈ હવે તમે જે પેલું જે પ્રમોશન છે કે જે તમારું જે કહેવાય કે જે પ્રચાર કરવાનું છે તમે સ્ટાર્ટ કરો ઓકે અને આ તારીખથી તમે બંધ કરી દો તો એ આચાર સંહિતા લગાવવાનું કામ પણ કોણનું છે ચૂંટણી પંચનું છે ચૂંટણીના પ્રચાર માટે અમુક રકમ નક્કી કરેલી હોય છે જે તે મત વિસ્તારના મતદારોની સંખ્યા ઉપર આધાર રાખે છે તો એ પણ યાદ રાખજો જે પણ ચૂંટણી થાય છે તો એની અંદર દરેક ઉમેદવારને કહી દેવામાં આવે છે કે તમારે આ પ્રચાર કરવા માટે આટલી રકમ જ છે એનો ઉપયોગ કરવાનો છે આ વસ્તુ મેં ડીપમાં સીઆરપીસી ની અંદર કે આઈ થિંક એવિડન્સ એક્ટની અંદર ચલાવેલી છે તો ચૂંટણી પંચની છે એ નક્કી કરે છે રકમ ભાઈ તમે જે ચૂંટણી પંચ હવે જે સમજી લો ચૂંટણી કરાવશો ઉમેદવાર તરીકે ઉભા રહ્યા છો તો તમે પ્રચાર માટે આટલા રૂપિયા જ ખર્ચી શકો છો એનો હિસાબ પણ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય છે ત્યારે એનો હિસાબ પણ ચૂંટણી પંચને આપવાનો રહે છે એ ઉમેદવારને ઓકે તો આ યાદ રાખજો તો ચૂંટણી પંચના પ્રચાર માટે જે રકમ નક્કી કરવાની વાત છે એ પણ ચૂંટણી પંચ કરે છે અને રકમ કઈ રીતના નક્કી કરવામાં આવે છે તો એ મત વિસ્તારના મતદારોની સંખ્યા ઉપર મતલબ કે સમજી લો વિસ્તાર મોટો હોય ઓકે સંખ્યા વધારે હોય તો એના પ્રચાર કરવા માટે પણ વધારે પૈસાની જરૂર પડશે તો એ રીતના જે વસ્તી છે એના આધારે આ રકમ છે એને નક્કી કરવામાં આવશે તો આ બધા બીજા અન્ય કાર્યો છે કોણા ચૂંટણી પંચના હવે વાત કરીએ રાજ્ય ચૂંટણી પંચ એટલે કે સ્ટેટ ઇલેક્શન કમિશન હવે જ્યારે બંધારણ બન્યું ને ત્યારે રાજ્ય ચૂંટણી પંચ જેવું કંઈ હતું નહીં માત્ર ને માત્ર શું હતું ચૂંટણી પંચ જે સંસદના સભ્યો વિધાનમંડળોના સભ્યો રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની શું કરાવતા હતા ચૂંટણી કરાવતા હતા પરંતુ પાછળથી 73મો બંધારણીય સુધારો થયો અને 73મા બંધારણીય સુધારા 1992 અને 74મા બંધારણીય સુધારા 1992 એના અંતર્ગત પંચાયતો અને નગરપાલિકાને બંધારણીય દરજ્જો મળ્યો હવે બંધારણીય દરજ્જો મળ્યો તો એમની ચૂંટણી કરાવવાની જવાબદારી પણ સરકાર ઉપર જતી રહી તો આ પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણી કરાવવા માટે આ રાજ્ય ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું બાકી આની કોઈ જરૂર હતી નહીં કારણ કે હવે પંચાયતો અને નગરપાલિકા છે એમને બંધારણીય દરજ્જો મળ્યો હવે બંધારણીય દરજ્જો મળ્યો તો એમની જે ચૂંટણી છે જેમ કે સરપંચની ચૂંટણી આવે પછી નગરપાલિકા છે એમના જે સદસ્યો છે એમની ચૂંટણી આવે તો આ બધી ચૂંટણી કરાવવા માટે કોઈ પંચ તો જોઈએ ને તો કેન્દ્ર ચૂંટણી પંચને તો કહેવાય નહીં તો એના માટે પર્ટિક્યુલર દરેક રાજ્યની અંદર રાજ્ય ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું તો એ કયા અનુચ્છેદ અંતર્ગત બનાવવામાં આવ્યું તો 243K અંતર્ગત બનાવવામાં આવ્યું તો યાદ રાખજો તો 73મો બંધારણીય સુધારો 1992 અંતર્ગત પંચાયતોની ચૂંટણી કરવા અને તે અંગે મતદાર યાદી તૈયાર કરવા માટે ભાગ નંબર 9ના અનુચ્છેદ નંબર 243K મુજબ રાજ્ય ચૂંટણી પંચની જોગવાઈ કરવામાં આવી તો યાદ રાખીશું 74મો બંધારણીય સુધારો 1992 અંતર્ગત નગરપાલિકા બનાવવામાં આવી નગરપાલિકાને બંધારણીય દરજ્જો મળ્યો તો હવે નગરપાલિકાની પણ ચૂંટણી કરાવી પડશે તો નગરપાલિકાની ચૂંટણી કરાવવા સંબંધિત સત્તાઓ પણ કોને આપવામાં આવી તો આ રાજ્ય ચૂંટણી પંચને આપવામાં આવી હવે રાજ્ય ચૂંટણી કમિશનરને પોતાના પદથી દૂર કરવા માટેની જે પ્રક્રિયા છે એ હાઈકોર્ટના ન્યાયાધીશ સમાન હશે ઓકે જો લાયકા તો બધી સેમ જ છે મતલબ કે અહીંયા પણ કોઈ રાજ્ય ચૂંટણી કમિશનરને પદ ધારણ કરવા માટે કોઈ લાયકાત નથી જે રીતના કેન્દ્ર ચૂંટણી પંચમાં કોઈ લાયકાત હતી નહીં યોગ્યતા હતી નહીં એ જ રીતના અહીંયા પણ નથી બીજી વસ્તુ કે એમને હટાવવા માટે જે કેન્દ્રીય ચૂંટણી પંચ છે એમને હટાવવા માટેની પ્રક્રિયા કોના જેવી હતી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ જેવી હતી તો રાજ્ય ચૂંટણી કમિશનર છે એમને હટાવવાની પ્રક્રિયા તો હાઈકોર્ટના ન્યાયાધીશના સમાન હશે ક્લિયર હવે રાજ્ય ચૂંટણી પંચની અંદર એક જ સદસ્ય હશે જો કેન્દ્રની અંદર ઘણા બધી મતલબ કે તમે જુઓ કે સંસદ છે વિધાનમંડળ છે ઘણી બધી ચૂંટણીઓ કરાવવાની હોય છે એટલા માટે ત્યાં 3 સદસ્યો છે 2 અન્ય સદસ્યો રાખવામાં આવે છે જ્યારે દરેક રાજ્યની અંદર જે રાજ્ય ચૂંટણી પંચ હશે એની અંદર એક જ સદસ્ય હશે માત્ર ને માત્ર કમિશનર ઓકે અને એની નિમણૂક કોણ કરશે રાજ્યપાલ કરશે અને કાલ ઉઠીને એમને રાજીનામું આપવું હોય તો એ પણ રાજ્યપાલને આપશે એમનો કાર્યકાળ કેટલો હશે તો જુઓ આની અંદર કોઈ ફિક્સ નથી એમનો કાર્યકાળ છે ને એ રાજ્યપાલ દ્વારા નક્કી કરવામાં આવશે તો આ પણ વસ્તુ સમજવા જેવી છે કે યાદ રાખજો ચૂંટણી પંચમાં જે કેન્દ્રીય ચૂંટણી પંચ છે એમનો કાર્યકાળ છે ભાઈ 6 વર્ષ અને 65 વર્ષમાંથી જે પહેલું થઈ જાય પરંતુ રાજ્ય ચૂંટણી પંચ છે એમનો જે કાર્યકાળ છે એ રાજ્યપાલ દ્વારા નક્કી કરવામાં આવશે તો યાદ રાખીશું હવે બીજા 3 એવા અનુચ્છેદ છે જે મહત્વના છે એ જોઈ લે જે ચૂંટણી પંચને સંબંધિત છે જેમ કે અનુચ્છેદ નંબર 325 અનુચ્છેદ નંબર 325 કહે છે કે કોઈ પણ વ્યક્તિ ધર્મ જાતિ જ્ઞાતિ કે લિંગ ભેદના કારણે મતદાર યાદીમાં જે નામ છે એના સમાવેશમાંથી વંચિત રહેવો જોઈએ નહીં એનો મતલબ કે કોઈ એવો વ્યક્તિ છે જેનો કોઈ ધર્મ છે
कोई जाति छे, कोई ज्ञाति छे, कोई कोई लिंग भेद छे, एना आधारे मतदान यादी नी अंदर नाम न आवे। ओके, आ जे मैं तमने बात करी के धर्म छे, जाति, ज्ञाति, लिंग भेद, एना कारणे ए कोई बीजी ज्ञाति नो छे, कोई बीजा धर्म नो छे, कोई कोई बीजो लिंग भेद नो छे। ओके, तो एना कारणे मतदान यादी नी अंदर नाम न आवे एवुं थवुं जोईए नहीं। तो याद राखजो आ बधा कारणों ने लईने ए व्यक्तिनुं नाम तमे मतदान यादी मां ना लखो तो एवुं तमारे करवानुं नथी। तो एनो समावेश माटे एना माटे गैरलायक ठरावामां आवशे नहीं। अनुच्छेद नंबर 326, लोकसभा अने विधानसभानी चूंटणीमां पुख्त मताधिकार धोरणे थशे। मतलब कि एवुं नहीं के भाई नानुं बाळक छे ए पण मत आपशे, ना, लिमिट छे 18 वर्ष। ओके, 18 वर्षनी लिमिट छे। मतलब कि जो तमारी उमर 18 वर्षथी ऊपर होय अने तमारा क्षेत्रमां मतदार यादीनी अंदर तमारुं नाम होय तो तमने मत आपवानो अधिकार छे। बे कंडीशन जोईए, शुं? तमारी उमर 18 वर्षथी वधारे होवी जोईए, बीजी कंडीशन मतदार यादीनी अंदर तमारुं नाम होवुं जोईए। ओके, तो तमे मत आपी शको छो। सौथी पहला जयरे बंधारण बन्युं ने त्यारे आ उमर 18 वर्ष नहोती, 21 वर्ष हती। पछी पाछळथी 61 बंधारणीय सुधारो 1988 नी अंदर जे 21 वर्ष छे एने घटाडीने 18 वर्ष करवामां आवी। तो अत्यारे कई छे? 18 वर्ष छे। अनुच्छेद नंबर 329, चूंटणी बाबतोमां अदालतनी दरमियानगीरी ऊपर प्रतिबंध छे। मतलब कि चूंटणी ले नहीने कई पण गैरलायकातो थाय छे के गैरनीति थाय छे तो एनी अंदर अदालत छे ए हस्तक्षेप करशे नहीं। એનો નિર્ણય કોણ લઈ લેશે? કાં તો રાષ્ટ્રપતિ લઈ લેશે, કાં તો ચૂંટણી પંચ લઈ લેશે અંદરોઅંદર। મતલબ કે ચૂંટણી પંચને એવું લાગે કે ભાઈ ગેરનીતિ થઈ છે તો અદાલતને પૂછવાની જરૂર નથી, એ આપોઆપ ચૂંટણી પંચ નિર્ણય કરીને એ ચૂંટણી છે એને રદ જાહેર કરી દેશે। ઓકે, તો એના માટે અદાલત છે એની દરમિયાનગીરી કે દખલગીરી હશે નહીં। કાં તો કોઈ સભ્ય છે, ઓકે, એ સભ્ય કોઈ ગેરલાયક છે તો અહીંયા કોણ કરશે? તો જે ચૂંટણી પંચ છે એ સમજી લો કે કેન્દ્રનો હશે તો એ રાષ્ટ્રપતિને સલાહ આપશે, અને રાજ્ય લેવલનો હશે તો એ રાજ્યપાલને સલાહ આપીને એ વ્યક્તિને કઢાવી મૂકશે। ઓકે, બાકી અદાલત આની અંદર દરમિયાનગીરી કે દખલગીરી કરશે નહીં। ઓકે, તો આ અમુક મહત્વના અનુચ્છેદ હતા જે ચૂંટણી પંચને લગતા હતા। તો આઈ હોપ સો ચૂંટણી પંચની દરેક બાબતો તમને ખ્યાલ આવી ગઈ હશે। જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય। તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં। બાય, ઓલ ધ બેસ્ટ।